हेलो फ्रेंड्स, स्वागत है आपનું શર્માબેન ચેનલમાં। આજે આપણે બટેટા વડા બનાવીશું। બટેટા વડા બનાવવા માટે મેં 350 ગ્રામ બટેટા લીધા છે બોઇલ કરેલા, 100 ગ્રામ ચણાનો લોટ, કોથમીર, ડુંગળી એક નાની લીધી છે, આદુ મરચાં લસણ, તેલ, હળદર, મીઠું, ખાંડ, લીમડો, વરિયાળી અને દ્રાક્ષ લીધી છે થોડી વઘારમાં નાખવા માટે, લીંબુનો રસ અને હિંગ। હવે આપણે લોટ ચારી કાઢીશું। બટેટા વડા બનાવવા માટે બટેટા બહુ બાફી નથી નાખવાના, નહીં તો ચીકણા થઈ જશે, છૂટા જ બાફવાના છે। લોટ ચરાઈ ગયો છે, પાણીમાં પલાળી દઈશું। વધારે પાણી નથી નાખવાનું, થોડું થોડું નાખતા જવાનું છે। અને લોટ હંમેશા ચારીને જ વાપરવાનો। કંઈ પણ બનાવો, ખમણ બનાવો, ભજીયા બનાવો, બુંદી બનાવો, તરત પકડી જશે આ રીતના તમે કરશો। પહેલાં આપણે લોટ પલાળીને સાઈડમાં મૂકીશું, પછી તમને આગળને બતાવું। આ રીતના રાખવાનું છે। એમાં હું મીઠું નાખીશ, અને થોડી હળદર, અને જ્યારે બનાવો ત્યારે સહેજીના ફૂલ કે ઈનો નાખવાનો છે પ્રમાણસર। બનાવતી વખતે અત્યારથી નાખશો તો બેસી જશે। સાઈડમાં મૂકી દઈશું। બટેટા બફાય પછી ઠંડા પડે ને એકદમ પછી જ તમે કરજો મસાલો, અને આ રીતના એક ચમચીથી કરજો। ચમચીથી કરશો ને તો આખા પખા રહેશે ને બટેટા, તો બહુ ફાઇન લાગશે બટેટા વડાને, ચીકણા પણ નહીં થાય। પેલું પાઉંભાજીનું મશીનમાં તમે કરશો તો થોડા ચીકણા થઈ જતા હોય છે, પછી મસાલો આવે તો વધારે ચીકણા થઈ જાય। ઠીક છે, હવે આપણે થોડું વઘાર જેવું કરીશું। નાખીશું 1 ચમચી જેટલું, વધારે નથી નાખવાનું। વઘાર કરેલા બટેટા વડા બહુ જ ફાઇન લાગે છે ફ્રેન્ડ, ઠંડા હશે તો પણ મજા આવશે તમને। પેલું ગળામાં આમ રચુરો બાજુ એ રીતના નહીં થાય। થોડી રાઈ નાખીશું, રાઈ હું બતાવવાની ભૂલી ગઈ છું। થોડી રાઈ નાખીશું, પછી દ્રાક્ષ નાખીશું, લીંબુ, હિંગ નાખીશું, હવે ડુંગળી નાખીશું। તેલ એકદમ ઓછું નાખવાનું છે, ચમચી જેટલું, અને બહુ લાલ નથી થવા દેવાની ડુંગળીને। થોડી થાય એટલે આદુ મરચાં લસણ નાખી દેવાના છે। હવે આદુ મરચાં લસણ નાખીશું, પછી આ ઠંડુ પડે એટલે બટેટામાં નાખવાનું છે। મીઠું નાખીશું, બધો જ મસાલો કરી દેવાનો છે। ઠંડુ પડે એટલે બટેટામાં થોડી ના બહુ નથી નાખવાનું, થોડું લીંબુનું પાણી પણ નાખી દેવાનું છે। ખાંડ બધું શેકવામાં નાખી દેવાનું। વધારે નાખવાનું છે।
એનાથી ટેસ્ટ બટેટા વડાનો વધારે આવશે. અને તમે લસણ ખાતા હોય તો લસણ પણ આગળ પડતું નાખવાનું. પછી ઠંડુ પડે એટલે બટેટામાં નાખવાનું છે. બહુ ઇઝી રીત છે બટેટા વડા બનાવવાની. હવે ગેસ બંધ કરી દઈશું. ઠંડુ થાય એટલે હું તમને બતાવવા આવું. તો મસાલો ઠંડો થઈ ગયો છે. મિક્સ કરી દઈશું આમાં. આ રીતના મસાલો એક સાથે કરીને કરશો ને તો બટેટા પણ એકદમ ઢીલા નીકળી જાય અને ફાઇન થશે. હવે પોચાથી મિક્સ કરવાનું છે. આ રીતના આંગળીયામાં રાખીને આ રીતના દબાવવાનું નથી જરાય. અંદર લીમડો ને એવું આવશે ને તો મજા આવશે તમને ખાવાની. વળિયાળી, દ્રાક્ષ, થોડું તેલ નાખીશું. હવે એના લોવા વાળી દઈશું. થોડા નાના વાળીશું કેમ કે લોટ આવશે એટલે થોડા મોટા થશે. આમાં તમે કાજુને પણ એડ કરી શકો છો. તો તૈયાર છે. હવે તેલ મૂકીશું. તો લોવા પડી ગયા છે. હવે આમાં નાખીશું. થોડું જ નાખવાનું છે, 5 ચમચી જેટલું. એટલો બરાબર રીતના કરી આ રીતના થવું જોઈએ. એકદમ સોફ્ટ થશે. અને એનો નાખવામાં ધ્યાન રાખજો. સહેજીના ફૂલ જે પણ નાખવા ઓછું લાગે તો એડ કરી શકો છો. પણ જો વધારે પડી જશે તો તેલ ભરાઈ જશે ને તો મજા નહીં ખાવાની. તેલ મેં મૂકી દીધું છે. તેલ થાય ત્યાં સુધી આ રીતના આ રીતના કરવાનું છે. બહુ પાતળું નથી કરવાનું. તેલ આવી ગયું છે. હવે વડા નાખીશું એક એક. એક એક મૂકવાનું છે ફ્રેન્ડ. તમે આ રીતના લોટ રાખશો ને તો સાઈડમાં કંઈ નીકળશે નહીં લોટ બહાર. ધીમું રાખવાનું છે અને ધીમેથી કાઢવાનું છે. તો તૈયાર છે. ધીમો તાપ હશે તો એકદમ ફાઇન થશે. આ રીતના જો કડક આ રીતના બધું તેલ કાઢી નાખજો એટલે અંદર રહે નહીં. આ રીતના ગેસ બંધ કરીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, જરા પણ તેલ નથી રહ્યું. એકદમ કોરા બટેટા વડા તૈયાર છે. આપણા બટેટા વડા સિમ્પલ અને સોબર. એક સાથે મસાલો કર્યો છે મેં ડુંગળી સાથે. આદુ, મરચાં, લસણ, ડુંગળી, કોથમીર બધો જ મસાલો જે મેં તમને બતાવ્યો એક સાથે નાખી દેવાનો છે ઠંડો પડે એટલે. અને બટેટાને ચમચીથી પીલવાના છે તો આખા રહેશે. થોડા તો ખાવાની મજા આવશે. તો તમે જરૂરથી બનાવજો. અને લસણની ચટણી સાથે પણ મજા આવશે અને ટોમેટો કેચઅપ સાથે. તમને હું બતાવું અંદરનો મસાલો. તમે જોઈ શકો છો. આ રીતના લીમડો ને વરિયાળી ને દ્રાક્ષ બધું આવશે તો તમને ખાવાની ખૂબ જ મજા આવશે. જરૂરથી ટ્રાય કરજો. અને મારી રેસીપી સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. થેન્ક યુ સો મચ ફોર વોચિંગ માય વિડીયો.